તાલુકાના સહિત ખારચિયા ગામે વેણુ નદી અને ડેમમાં અસંખ્ય માછલાઓના કોઈ કારણસર મોત દીપ જતા ગ્રામજનોમાં ભયનો માહોલ. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા સહિત ખારચિયા ગામની વેણુ નદી અને વેણુ ડેમ બેમાં અચાનક જ મોટી સંખ્યામાં માછલીના મોત થયા હતા અને ડેમના પાણી ઉપર મૃત માછલીઓની ચાદર પથરાઈ ગઈ હતી. ગત રોજ મોજ ડેમમાં અચાનક કોઈ કારણસર ડેમમાં રહેલ માછલીઓ મૃત થઈ હતી અને મોટી માત્રામાં માછલીઓ મૃત થઈને ડેમના છેવાડાના પાણીમાં ફરી વળ્યા હતા. વેણુ ડેમ બેના પાણી પર આ મૃત માછલીઓની ચાદર છવાઈ ગઈ હતી. વેણુ ડેમ બેના ખારચિયા ગામના કાંઠાના પાણીમાં માછલીઓ મૃત જોવા મળતી હતી. સાથે સાથે મૃત માછલીઓને લઈને ભયંકર દુર્ગંધ ફેલાઈ ગઈ હતી. ડેમના પાણીમાં અચાનક જ માછલીઓના મોતને લઈને સ્થાનિક લોકોમાં ચિંતા પ્રસરી ગઈ હતી કે ક્યાં કારણથી અને અચાનક મોત થવાનું કારણ જાણવા મળેલ ન હતું. જ્યારે આ ડેમમાંથી ઉપલેટા તાલુકાના 30 જેટલા ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, જેને લઈને લોકોના આરોગ્ય ઉપર ખતરો ઊભો થયો છે. આ સ્થિતિને લઈને સ્થાનિક લોકોએ તંત્રને અપીલ કરી કે ડેમના પાણીની યોગ્ય તપાસ કરીને લોકોના આરોગ્ય બાબતે જાગૃત થઈને યોગ્ય પગલાં લે. સહિત ખારચિયાની બાજુના રાજપરા ગધેથળ રબારિકા સહિતના ગામમાં આગેવાનો સરપંચો ઉપસ્થિત રહી વહેલી તકે તંત્રને યોગ્ય કરવા માંગણી કરી રહી છે. બ્યુરો રિપોર્ટ, સ્પીડ ન્યૂઝ 17, ઉપલેટા. મારું નામ વિજય દેગામા છે. અમે ખારચિયાના ખારચિયા ગામમાં 20 વર્ષથી રહીએ છીએ. પણ આ વર્ષે બનાવ એવો બન્યો છે કે વેણુ નદીના માછલા અચાનક મરી ગયા છે અને એનું કારણ શું છે એ કોઈને હજી ખબર પડી નથી. 2-3 થી 4 વખત અમે તંત્રને પણ જાણ કરી પણ છતાં કોઈ એને નિર્ણય આપ્યો નથી કે એનું કારણ શું છે. એટલા માટે લોકો અહીં નાહવા માટે પણ નથી આવતા અને કોઈ સ્ત્રીઓ અહીંયા કપડાં ધોવા કે બીજા કંઈ પાણીનો ઉપયોગ પણ નથી લેતા અને બહુ ડરી ગયા છે કે આનું કારણ શું છે. એટલા માટે અમે તંત્રને જાણ કરીએ છીએ કે વહેલી તકે આના પગલાં લેવામાં આવે અને કોઈ કાર્યવાહી કરી આ જે રોગચાળો છે એને રોકવાની કોશિશ કરે એવી અપીલ કરીએ છીએ ગ્રામજનો થકી. અને કંઈક કરી અને આ મરતા માછલા બચાવવાની કોશિશ કરે અથવા પાણીનું ટેસ્ટિંગ કરાવી અને યોગ્ય કાર્યવાહી કરે તેવી અપીલ કરીએ છીએ ગ્રામજનો તથા અમે. દેવસીવાળા ગધેથર વેણુ ડેમ ટુ વેણુ નદીની અંદર આવતા 26 થી 28 ગામની અંદર આ પાણી પીવાલાયક પાણી જતું હોય એની અંદર લાખો અસંખ્યો મચ્છી મરી ગઈ છે. આજે 15 દિવસથી આ મચ્છી મરી ગઈ છે. અહીંના સ્થાનિક આગેવાનોએ 15 દિવસની અંદર 2-3 વખત રજૂઆત કરી, એના લેબોરેટરી પણ કરવા પણ રિપોર્ટ મોકલા, પણ તંત્રએ કોઈ જાતની આમાં ધ્યાન દીધું નથી. અત્યારે અહીંયા મચ્છી એટલી બધી દુર્ગંધ મારે છે કે બાજુના ગામવાળા અહીંથી નીકળી પણ ના શકે, આની અંદર કંઈ નાવા ધોવાનું પણ કામ કરી ના શકે. અને અત્યારનો આ રોગચાળો એવો ફાટી પડશે, એક તો કોરોનાની મહામારી ચાલુ છે એની સાથોસાથ આ પણ મહામારી, એટલે આ તંત્રને અમે એવું આંખ ખોલવા માગીએ છીએ કે હવે આમાં કંઈક ધ્યાન દેવા. પાણી એક અમૃત સમાન કહેવાય, પાણીની જરૂરિયાત હર કોઈ પશુને અને પ્રાણીઓને મનુષ્યને બધાને જરૂર હોય છે. આ પાણીની અંદર આવું રોગચાળો ફાટી પડશે તો શું બનશે આના કાની, એની તંત્રને ધ્યાન દેવાની તકેદારી આપી કહી છીએ કે તાત્કાલિક ધોરણે હજી પણ આનો રિપોર્ટ કરે અને જે કાંઈ આની અંદર જે બનાવ બન્યો છે કે કોઈ કેમિકલ છે કે નહીં એનો લેબોરેટરી કરીને આ પાણીને હજી તો વરસાદને ઘણી વાર છે એ સુધી આ પાણીનો સંગ્રહ રાખી અને બધાને પીવા લાયક પાણી અમારે આ જોઈશે. એટલે આ તંત્રને અમે કહીએ છીએ તાત્કાલિક ધોરણે તમે આનો ઉકેલ લ્યાઓ.